પાણી આ પીડા હવે નથી સહન થતી. ક્યાં છો તમે? પાણી પાણી ક્યાં મળશે? એ મારા નાથ, કાક તો માર્ગ બતાવ. પાણી ક્યાંથી મળશે? તળાપાએ જઈશ તો મોડું થઈ જાય. એક બાજુ તુલસી કણસે છે ને બીજી બાજુ પાણી નથી મળતું. ને આ સકરી કાકી બાજુના ગામમાં ગયા છે, હજી નથી આવ્યા. પાણી તુલસી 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 તમને નાથ, આ શું થઈ રહ્યું છે? નાથ, આંખો ખોલો. નાથ, ગોરા એકલો છે. એને એના ભાઈબંધની મદદની જરૂર છે. નાથ, એને તમારી જરૂર છે. નાથ, એને આપણી મદદની જરૂર છે. આ સમય શ્રદ્ધાને સાચવવાનો છે. ઉઠો નાથ. શ્રદ્ધાને સાચવવી ના પડે રૂકમણી. શ્રદ્ધા તો સદાય શાશ્વત છે. પણ ગોરાની તકલીફમાં તમે એની મદદે નહીં જાઓ? એની મદદ આવી રહી છે. બાપુ, ગોરા ભા, શું થયું દેવી? બોલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. બાપુ, ત્યાં ચોરાપાએ જુઓ તો ગોરા ભા જ છે ને? હા. અને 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 તુલસી ભાભી જ છે. ઉપર બેસો. હરે કૃષ્ણ બોલો. ભાઈબંધ, તુલસીને મદદ કરો. ગોરા ભા, ભાઈ, આ શું થયું તુલસી ભાભીને? ભગત, હવે પીડા સહન નથી થતી. ભગત, ગોરા ભા, બાળક આવે એવા એંથણ લાગે છે. ભાભી, તમે હૈયામાં હામ રાખો, હંદોય હારું થઈ જશે. સહન ન થાતું ભગત. થશે ભાભી, થશે. ભાભી, તમે મારો હાથ પકડો, હંદોય હારું થઈ જશે. તમારી બધી જ પીડા પ્રેમમાં બદલાઈ જશે. ભાભી, ગોરાભા, તમે આ બાજુ આવો અને ભાભીનો હાથ પકડો. જરા જોરથી પકડજો. હો, એમને ગરમાવું રે ને એમ. ભાભી, તમે હિંમત રાખો. હા, મન મજબૂત રાખશો તો માધવ જેવો દીકરો આવશે. હા દેવી, હા, હું ગામમાંથી વૈદ્યને બોલાવીને લાવું છું. હા, જલ્દી. ભાઈ, તમે ભાભીનું ધ્યાન રાખો, હું હમણાં આવું છું.
હરે કૃષ્ણ બોલો. ભાભી ભાભી ઊંડો શ્વાસ લો. આંખો ખુલ્લી રાખો ભાભી. જો ભાભી, આંખ સામે ગોરાભા અને મનમાં ગોવિંદનું સ્મરણ કરો. બધું દુઃખ પળમાં ભૂલાઈ જશે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ. જોર કરો, જોર કરો. હજુ વધારે, હજુ વધારે, હજુ જોર કરો. પોતીકુ જે પાસે હોય છે, જે સાથે હોય છે, જેની સાથે લોહીનો સંબંધ હોય છે, એને આપણે પોતીકુ માનીએ છીએ. પોતીકુ એટલે પોતાનો માણસ. પરંતુ આ વ્યાખ્યા થોડી છીછરી છે, કારણ કે સાથે રહેનાર કે પાસે રહેનાર ક્યારેક મનથી દૂર હોઈ શકે છે. લોહીના સંબંધ ધરાવનાર ક્યારેક લાગણીઓથી દૂર હોઈ શકે છે. પોતીકુ એટલે પોતાનું માણસ, જેની સાથે સગપણનો નહીં પરંતુ લાગણીનો, પ્રેમનો, હૂંફનો સંબંધ હોય. તમને જોઈને જેના જીવમાં જીવ આવે અને તમારી ગેરહાજરીમાં જેનો જીવ ઊંચો થઈ જાય, એ છે પોતીકો માણસ. પારખું કે પોતાનું એ પ્રેમથી સાબિત થાય છે. લોહીથી તો શરીરનો સંબંધ મપાય છે.